આવી ચૂક્યા છે જલપુરીની ફેક્ટરીમાં કે જ્યાં કેવી રીતે હાઇજેનિક પાણીપુરી બને છે તે જોવાનો મોકો આજે મળ્યો છે. તો તમને પણ આજે જલપુરીની ફેક્ટરીની સાઇટ વિઝિટ કરાવશો કે કેવી રીતે જલપુરી બને છે. તો ચાલો જલપુરીની સફર કરીએ. આ છે જલપુરીના સંસ્થાપક અલ્પેશભાઈ અને જતીનભાઈ. જલપુરીની શરૂઆત વિશે થોડું જણાવશો? શરૂઆત કરી 2019થી, જ્યારે મને ખબર પડી કે પાણીપુરી અત્યારે જે બને છે એ કયા લેવલે બને છે અને કઈ જગ્યાએ બને છે. તો મેં જાણ્યું કે ઝૂંપડપટ્ટીમાં જે પૂરી બને છે એ અનહેલ્ધી અને અનહાઇજેનિક હતું. તો જેના દ્વારા અમને એક એક્સેસ મળ્યો કે લોકોને સારું ખવડાવવા માટે પાણીપુરીમાં કોઈ કંપની છે નહીં. તો મેં એની શરૂઆત કરી અને 1 વર્ષ સુધી અમે R&D કરી અને મેંદા વગરની એકદમ હેલ્ધી અને પૂરી અનટચ ફૂલ્લી હાઇજેનિક પૂરી અમે તૈયાર કરી. માર્કેટમાં જે લોકલ પૂરી મળે છે અને આપણી જલપુરી છે એમાં બંને વચ્ચે ડિફરન્સ શું છે? તમે બધે લોકલ પૂરી તો જોઈ છે કેવી રીતે બને છે. યુટ્યુબમાં વિડીયો પણ એટલા છે, ન્યૂઝમાં પણ એટલા વિડીયો આવેલા છે કે ઝૂંપડપટ્ટીમાં મેંદો, કલર, કેમિકલ આ બધી વસ્તુ વાપરે છે, પગેથી લોટ બાંધે છે. તેલ જે છે એ યુઝ થયેલું તેલ મતલબ કે બળેલું તેલ વાપરે છે અને જે વાસણો એના છે એ રોજ સફાઈ થતા નથી. પાણીની જે ટાંકી છે એ પણ કેટલા વર્ષે સફાઈ થાય છે ખબર નથી. અને જલપુરી છે એનાથી એકદમ વિરુદ્ધ છે. સ્ટાન્ડર્ડ રો મટીરિયલ વપરાય છે, દર 5 કલાકે તેલ ચેન્જ થાય છે, કોલેસ્ટ્રોલ નથી, મેંદો, કલર, કેમિકલ બિલકુલ નથી, કોઈનો હાથ ટચ થતો નથી, કોઈનો પગ ટચ થતો નથી. આખું પૂરેપૂરું મતલબ હાઇજેનિક મશીન મેડ જે કહેવાય એ મશીન મેડ છે. અત્યારે ઓલ ઓવર ગુજરાત બધી સિટીમાં તો અવેલેબલ છે જ. અને સુરતમાં કામરેજથી લઈને વરાછા, કતારગામ, અડાજણ, વેસુ, સચ્ચી બધા એરિયામાં અને બધા સિટીમાં અવેલેબલ છે. આપણી પ્રોડક્ટ ટોટલ 5 છે: રવાપુરી, ઘઉંપુરી, ધાણા પુદીના પેસ્ટ, ખજૂર ચટણી અને બટેકાનો મસાલો, જે ઇન્સ્ટન્ટ મસાલો છે. 1 મિનિટમાં બટેકા રેડી, 1 મિનિટમાં પાણી રેડી અને પૂરી અવેલેબલ. જલપુરીની પ્રચલિતતા તમે ઘણા બધા ન્યૂઝપેપરમાં પણ વાંચી શકો છો અને ઘણી બધી જગ્યાએ જલપુરી અવેલેબલ છે ગુજરાતમાં અને ગુજરાતની ઘણી બધી સિટીઝમાં અવેલેબલ છે. તો જલપુરીની તમને ડિસ્ટ્રીબ્યુટરશીપ જો જોઈતી હોય તો તમે આ આપેલી વિગતો પર ક્લિક કરી શકો છો અને સંપર્ક કરી શકો છો અલ્પેશભાઈ અને જતીનભાઈ. તો હવે પાણીપુરી નહીં, જલપુરી માંગો.